નમસ્તે મિત્રો, આ વિડીયોની અંદર આપણે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ યુનિટ્સ અથવા મેઝર્સ એટલે માપ જોવા જઈ રહ્યા છીએ. જુઓ તો પહેલું માપ છે કે લેન્થ એટલે લંબાઈ થાય. લોંગ એટલે લાંબુ છે, એના ઉપરથી લેન્થ એટલે લંબાઈ. ત્યાર પછી ઇંચ છે, ઓકે. એના પછી ફૂટ, ફૂટનું બહુવચન હોય તો ફીટ કહેવાય, બરાબર. પછી યાર્ડ એટલે વાર થાય, વાર. મીટર કરતાં સહેજ નાનો એકમ છે યાર્ડ. યાર્ડ એટલે પ્રાંગણ અથવા વાડો પણ થાય છે, બેકયાર્ડ એટલે પાછળનો વાડો. અહીંયા યાર્ડ એટલે વાર લેવાનું છે. અને સ્ક્વેર યાર્ડ હોય તો ચોરસ વાર થાય, સ્ક્વેર યાર્ડ હોય તો ચોરસ વાર. મીટર છે, સેન્ટીમીટર છે, મિલીમીટર છે, એ બધાય લેન્થના એકમ છે. અને મીટરમાં યાદ રાખજો મિત્રો, આ બ્રિટિશ સ્પેલિંગ છે મીટર ને સેન્ટીમીટરના, મિલીમીટરના. જો અમેરિકન સ્પેલિંગ લખો તમે તો પણ ચાલે, એમાં TER આવે છે. એમાં ત્રણેય સ્પેલિંગ છે, આ મીટર, સેન્ટીમીટર ને મિલીમીટર. એમાં TER આવે તો અમેરિકન સ્પેલિંગ છે અને બંને સાચા છે. એ રીતે એરિયા એટલે વિસ્તાર, સ્ક્વેર યાર્ડ ચોરસ વાર છે. એકર, એક અર જમીન છે, અર કહો તોય ચાલે ને એકર કહો તોય ચાલે. હેક્ટર એટલે એ જે રીતે વીઘામાં આવે એમ હેક્ટરમાં જમીન આવે. કિલોમીટર છે અને માઇલ છે. માઇલને અમુક લોકો મિલ બોલે છે. માઇલ, 1 માઇલ ઇઝ ઇક્વલ ટુ 1.6 કિલોમીટર. આપણે રફલી જોઈએ તો 1.5 કિલોમીટર 1 માઇલ થાય. આમ જો તો 1.6 કિલોમીટર એ માઇલ થાય છે. પછી વેઇટ આવે, વેઇટ એટલે વજનનો એકમ છે. ટી ન હોય તો વે એટલે વજન કરવું થાય. વે બ્રિજ તમે રોડ ઉપર જુઓ તો ઘણીવાર વે બ્રિજ એટલે વજન કાંટો જોવા મળે, ગાડીઓનું વજન કરવા માટેનો, એને વે બ્રિજ કહે છે. એમાં ટન આવે, એક ટન. પછી કિલોગ્રામ આવે વજન કરવા માટે, ગ્રામ આવે. પાઉન્ડ પણ વજનનો એકમ છે. પાઉન્ડ છે એ કરન્સી પણ છે અને વજનનો એકમ પણ છે. કેપેસિટી છે, બરાબર. લીટર છે. હવે બાજુમાં જો કેપેસિટીમાં લીટર નહીં આવશે, કેપેસિટીમાં લીટર છે, સેન્ટીલીટર છે, મિલીલીટર છે, એ બધું કેપેસિટીમાં આવશે. ત્યાર પછી એ બીજી વાર લખાઈ ગયું છે ભૂલથી. ત્યાર પછી ટાઈમ, મિલેનિયમ. મિલેનિયમ એટલે 1000 થાય, 1000 વર્ષ ખાસ કરીને, બરાબર. 1000 વર્ષ એટલે મિલેનિયમ. સેન્ટનરી એટલે શતાબ્દી થાય, 100 વર્ષે આવે. સેન્ચુરી પણ આપણે કહીએ છીએ. સૈકો. ડિકેડ એટલે દસકો થાય, દસકો. દસકો એટલે 10 વર્ષનો હોય. હું એમ કહું કે હું 20 વર્ષથી ભણાવું છું, આઈ હેવ બીન ટીચિંગ ફોર 20 યર્સ, એને એમ કહેવાય કે આઈ હેવ બીન ટીચિંગ ફોર 2 ડેકેડ્સ. 2 ડિકેડ્સ એટલે 2 દસકાથી ભણાવું છું. ફોર્ટનાઇટ એટલે પખવાડિયું થાય, 14 નાઇટ્સ. 14 નાઇટ્સ એટલે 14 રાત્રિનું હોય, 2 અઠવાડિયા ભેગા કરો 7-7 દિવસના તો 14 નાઇટ્સ આવે. મંથ એટલે મહિનો આવે, બરાબર. તો આ રીતે હવે આગળ જો બીજા સમયદર્શક શબ્દો બીજા પણ છે એક્સપ્રેસિંગ ટાઈમમાં. જો મોર્નિંગ એટલે સવાર, નૂન એટલે બપોર, ઇવનિંગ એટલે સાંજ અને નાઇટ એટલે રાત્રિ. હવે એની આગળ શું આવે સાંભળો. ઇન ધ મોર્નિંગ, એટ નૂન, ઇન ધ ઇવનિંગ, એટ નાઇટ, એટ મિડ નાઇટ, બરાબર એમ આવશે. ડે એટલે દિવસ, વીક એટલે અઠવાડિયું છે, ફોર્ટનાઇટ એટલે પખવાડિયું છે 15 દિવસનું, મંથ એટલે મહિનો, યર એટલે વર્ષ. લીપ યર હોય તો દર 4 વર્ષે આવે. આમ તો લીપ એટલે કૂદવું થાય, બરાબર. તો લીપ યર અને એ રીતે 4 વર્ષે આવે છે. યસ્ટરડે એટલે ગઈકાલે, લાસ્ટ નાઇટ એટલે ગઈકાલે રાત્રે, લાસ્ટ વીક એટલે છેલ્લા વીકમાં, યસ્ટરડે મોર્નિંગ એટલે ગઈકાલે સવારે, ધીસ મોર્નિંગ એટલે આજે સવારે, ટુ નાઇટ એટલે આજે રાત્રે. ટુડે નાઇટ એમ નહીં કહેવાનું, પણ ટુ નાઇટ કહેવાય. ટડે એટલે આજે, ડેઇલી એટલે દરરોજ, એવરી ડે એટલે પણ દરરોજ થાય. એવરી વીક હોય તો દર અઠવાડિયે, એવરી મંથ હોય તો દર મહિને, એવરી યર હોય તો દર વર્ષે. ટુમોરો એટલે આવતીકાલે, ટુમોરો નાઇટ એટલે આવતીકાલે રાત્રે. નેક્સ્ટ વીક એટલે આવતા અઠવાડિયે. ધ ડે આફ્ટર ટુમોરો એટલે પરમ દિવસે, એટલે આવતા પરમ દિવસે, કાલે નહીં ને આવતો પરમ દિવસે. અને ધ ડે બિફોર યસ્ટરડે એટલે ગયા પરમ દિવસે. ખાલી યસ્ટરડે હોય તો ગઈકાલે થાય, પણ ધ ડે બિફોર યસ્ટરડે એટલે કાલનો પણ આગળની કાલ, એટલે પરમ દિવસે એટલે ગઈ પરમ દિવસે. એટ 3 o'clock સમયદર્શક શબ્દ આગળ આવે, એટ 4:30 વગેરે. એટ નાઇટ એટલે રાત્રે. ઓન મંડે એટલે સોમવારે. ઓન 1st એપ્રિલ એટલે 1 એપ્રિલે. ઓન ધ લાસ્ટ ઓક્ટોબર એટલે લાસ્ટ 1 ઓક્ટોબર હોય તો પણ ઓન આવશે. ઇન સમર એટલે ઉનાળામાં. ઇન જાન્યુઆરી એટલે જાન્યુઆરી મહિનામાં. ઇન 2005 એટલે 2005ની અંદર, બરાબર. તો 3 શબ્દો છેલ્લે યાદ રાખો કે મહિનો અને ઋતુ અને વર્ષ, એમાં ઇન આવે છે છેલ્લા 3. પછી વાર
અને 1 એપ્રિલ અને ઓન દિવાળી, ઓન માય બર્થડે, ઓન ધ મેરેજ ડે, તો એમાં ઓન આવશે. અને ચોક્કસ સમય હોય તો એટ 3 o'clock છે, એટ 4:30 છે, એટ નૂન છે, એટ મિડનાઇટ છે, બરાબર, તો એટ આવશે. તો એટ, ઓન અને ઇન આ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. એ જો તમને આવડશે તો આગળ કોઈ પ્રોબ્લેમ પડવાની શક્યતા નથી. ઓકે ફ્રેન્ડ્સ, સો દેટ્સ ઓલ. હેપી લર્નિંગ, હેપી શેરિંગ. થેન્ક યુ વેરી મચ.